નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેરી ગુડ મોર્નિંગ ટુ ઓલ માય ડિયર સ્ટુડન્ટ્સ. લાસ્ટ વિડિયો લેક્ચર, આ ચેપ્ટરનો, આ પાઠનો આપણો છેલ્લો વિડિયો લેક્ચર, બરાબર વિદ્યાર્થી મિત્રો. લાસ્ટમાં આપણને એક ટોપિક આપેલો છે પાઠ્યપુસ્તકમાં, પણ એ એક વૈજ્ઞાનિક કારણ છે. તમે ટાઇટલ પણ વાંચશો ને તો શિયાળામાં ઊનના વસ્ત્રો આપણને ગરમી આપે છે, હૂંફ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો તો આપણે એ લાસ્ટ ટોપિક જે છે એ એક વૈજ્ઞાનિક કારણ છે, તો એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, શિયાળામાં આપણે બધા ઊનના કપડાં પહેરીએ છીએ. ઊનના કપડાં એટલે તો કે ભાઈ ઊનના કાપડમાં પેલા રેસા રેસા આવેલા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણું શરીર પણ તમે આમ કરીને પકડો ને તો થોડું ઘણું અંશે ગરમ લાગશે. તો આ ગરમી એ શું થવાની? શરીરમાંથી બહાર નીકળવાની. ને આપણે શરીર પર શું પહેરેલું છે? ઊનના કપડા. તો જે ઊન છે ને, ઊન તે વિદ્યાર્થી મિત્રો ઉષ્માનું મંદવાહક છે. હવે સુવાહક, અવાહક અને મંદવાહક તમે જાણો છો. મંદવાહક એટલે શું? કે ભાઈ ધીમે ધીમે ગરમીને શું કરે? શરીરની બહાર જવા દે. એટલે આપણા શરીરમાં ગરમી છે, આપણા શરીરમાં ગરમી છે, એ ગરમી ક્યાં જવાની? બહાર જવાની. યાદ હોય તો મેં તમને કીધેલું કે આપણે ગેસ ઉપર કોઈ વાસણ મૂકેલું હોય, એકદમ ગરમ થઈ જાય ને પછી આપણે બીજી જગ્યા ઉપર મૂકીએ તો એ ગરમી ક્યાં જાય? વાતાવરણમાં જાય. તો એક્ઝેક્ટલી એ જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણા શરીરની ગરમી પણ બહાર જવાની. પણ આપણે શું પહેરેલું છે? ઊનના કપડા. એ ઊનના કપડાને લીધે શું થવાનું? જે ગરમી છે તે ધીમે ધીમે બહાર જશે. કેમ? કારણ કે જે ઊનના કપડા છે તે કેવા છે? ઉષ્માના મંદવાહક છે. મંદવાહક છે ને એટલે ધીમે ધીમે ગરમી શું થશે? બહાર જશે. વળી પાછું બહારના વાતાવરણમાં હવા છે, એ હવા પણ શું થવાની? ઊનના જે રેસા છે તેની વચ્ચે આવીને ભરાઈ જવાની, એની વચ્ચે આવી જવાની. તો હવા પણ ઉષ્માની શું છે? મંદવાહક છે. એટલે એ પણ ગરમીને શું કરશે? ફટાફટની બહાર જવા દેશે. કેવી રીતે જવા દેશે? ધીમે ધીમે જવા દેશે. એટલે આ તો સોને પે સુહાગા જેવું થઈ ગયું કે આપણું શરીરમાં આપણે ઊનના વસ્ત્રો પહેર્યા, તે ઊન પણ મંદવાહક, એટલે એ પણ આપણા શરીરની ગરમીને ફટાફટની જવા દેશે બહાર. કાં? વાતાવરણમાં ધીમે ધીમે જવા દેશે. અને વળી પાછું અંદર હવા પણ ભરાવાની, અને એ હવા પણ ઉષ્માની કેવી છે? મંદવાહક છે. એટલે આ તો બહુ બધા ફાયદા થઈ ગયા. એક તો હવા, અને બીજું શું? આપણા ઊનના કપડા, બરાબર, જે ઉષ્માના મંદવાહક છે. આ કારણોસર જો આપણે શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરીએ તો આપણને શું આપે છે? આપણા શરીરને ગરમી આપે છે. આ કારણ તમને આજે જ ખબર પડ્યું હશે. બાકી અત્યાર સુધી તો બધાને એમ જ ને કે શિયાળો ચાલુ થયો, ઊનના કપડા પહેરો. પણ કેમ ઊનના કપડા પહેરો? ધીસ ઇઝ સાયન્સ. ખબર પડે તમને લોકોને? બીજું વિદ્યાર્થી મિત્રો, સાયન્ટિફિક રીઝન, વૈજ્ઞાનિક કારણ, બરફને લાકડાના વહેરમાં રાખવામાં આવે છે. આમાં પણ આ જ વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો કે હવે બરફ છે તેની આજુબાજુ આપણે લાકડાનો વેર નાખી દઈએ તો લાકડાનો વેર શું છે? ઉષ્માનો મંદવાહક છે. એટલે બરફ તો ઠંડો એકદમ, ને આજુબાજુ શું નાખી દીધી? લાકડાની વહેર. એટલે પેલી વાતાવરણની ગરમી, બરફ ક્યારે પીગળવાનો વિદ્યાર્થી મિત્રો? વાતાવરણની ગરમી આવવાની તો બરફ શું થવાનો? પીગળવાનો. કેમ? તો કે ગરમી એને મળવાની, એટલે ઠંડો બરફ ધીમે ધીમે કેવો થવાનો? ગરમ. અને ગરમ થવાનો એટલે ધીમે ધીમે શું થવાનો? પીગળવાનો. પણ લાકડાની વહેર જે પેલી ગરમી છે ને તેને ફટાફટ અંદર નથી આવવા દેતી. કેવી રીતે આવવા દે છે? મંદ મંદ રીતે આવવા દે છે. એટલે પરિણામે બરફ જો પીગળતો અટકાવવો હોય તો પેલી ગરમી ધીમે ધીમે આવે, એટલે બરફ લાંબા સમય સુધી શું રહેશે? એવોનો એવો જ રહેશે. એટલે આપણું બીજું વૈજ્ઞાનિક કારણ કે બરફને લાકડાના વહેરમાં રાખવામાં આવે છે. સાયન્ટિફિક રીઝન નંબર 3, રસોઈ બનાવવા માટે ધાતુના વાસણનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણને બધાને ખબર છે કે ધાતુ એ ઉષ્માની સુવાહક છે. હવે ગેસ પર મૂક્યું, ખાવાનું બનાવવાનું એટલે ગેસ પર તો મૂકવું જ પડે. તો ગેસ પર મૂક્યું એટલે નીચેથી શું મળવાની? ગરમી, ઉષ્મા. એટલે ઉષ્માના લીધે સુવાહક, એટલે ફટાફટ ગરમ થવાનું. ફટાફટ ગરમ થવાનું એટલે જેટલી ઝડપથી ગરમી મળે તે રીતે આપણે ખાવાનું શું થાય? બનવા માંડે, બરાબર. એટલે આ એક ફાયદો છે. ધારો કે પ્લાસ્ટિક હોતે તો પીગળી જાય તરત જ. સમજ પડે હું શું કહેવા માંગુ તેમાં? એટલે રસોઈ બનાવવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે? ધાતુના વાસણનો. ત્રણ કારણમાં એક જ વસ્તુ આવે, મંદવાહક, સુવાહક. ખબર પડી તમને લોકોને આટલામાં?
ચોથું પણ એક વૈજ્ઞાનિક કારણ હતું જે ઓલરેડી મેં તમને સમજાવી ગયેલો હતો કે ભાઈ ક્લિનિકલ થર્મોમીટર જે છે તેમાં પારાવાળા ભાગની નજીક એક ખાંચ આવે, યાદ હોય તો હું તમને સમજાવી ગયેલો. એટલે આ પાઠના 4 વૈજ્ઞાનિક કારણ આપણા પૂરા થઈ ગયા. એટલે પીડીએફ ફાઇલમાં હું તમને મોકલી આપીશ. હવે સવાલ છે 2 પણ એનો જવાબ છે એક જ. કયો સવાલ ખબર તમને? ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરી થર્મોમીટરની સમાનતા અને તફાવત. એક આખો સવાલ. શું? પહેલો સવાલ, ક્લિનિકલ થર્મોમીટરની સમાનતા અને તફાવત જણાવો. અને બીજો તો આપણો સેપરેટ તફાવત જ કે ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરી થર્મોમીટરનો તફાવત. તો વિદ્યાર્થી મિત્રો પહેલા આપણે તફાવત જોઈ લઈએ કે બંનેમાં શું તફાવત છે. તો બંને થિયરી મેં ચલાવેલી, વિડિયોની લિંક તો તમારી પાસે હશે જ. પાછી લિંક પર ક્લિક કરજો એટલે વિડિયો પ્લે થશે. એમાં યાદ હોય તો મેં તમને કીધેલું કે ક્લિનિકલ થર્મોમીટર ફક્ત 35 ડિગ્રી સેલ્સિયસ થી 42 ડિગ્રી સેલ્સિયસ નું તાપમાન જ માપી શકે, ત્યારે જે લેબોરેટરી થર્મોમીટર છે તે -10 થી 110 ડિગ્રી સેલ્સિયસ નું તાપમાન માપી શકે. આ શું કહેવાય? બંને વચ્ચેનો તફાવત થઈ ગયો. બરાબર. બીજું, આમાં ખાંચ આવેલી છે, આમાં ખાંચ આવેલી નથી, એ પણ મેં તમને લોકોને સમજાવ્યું. એનું પણ કારણ આવ્યું. હવે જે ખાંચ આવેલી છે ને, જેના લીધે પારો ઝડપથી નીચે ઉતરી જાય, એને આમ 2 વખત કરવું પડે એટલે ઉતરે. ને આની અંદર પારો ઝડપથી ઉતરી જાય. કેમ ઉતરી જાય? કેમ કે ખાંચ આવેલી હોતી નથી. એટલે આ તો એક તીરસે 2 શિકાર થઈ ગયા આપણા. કેવી રીતે? આ વસ્તુ સમજી લીધી એટલે તફાવતનો તફાવત પણ થઈ ગયો. અને પેલો સવાલ સમાનતા અને તફાવત, આમાં અલગ અલગ રીતે લખ્યું ને. પેલામાં સ્ટેપ બાય સ્ટેપ સેન્ટેન્સ વાઇઝ લખવાનું, વાક્ય પ્રમાણે લખવાનું. સમજ પડે હું શું કહેવા માંગુ તેમાં તમને? કે આમાં તફાવત આવી ગયો ને. હવે પેલો ક્વેશ્ચન સમાનતા અને તફાવત, તો એમાં તફાવતમાં આપણે આ રીતે નહીં, પોઈન્ટ પાડીને એ રીતે લખવાનું. એટલે આ પણ આપણું થઈ ગયું. તે ક્લિનિકલ અને લેબોરેટરીનો તફાવત બોર્ડ પર જ છે. સમાનતા શું? તો પહેલી વસ્તુ, બંને કાચની નળીના જ બનેલા છે બંને થર્મોમીટર. વધુમાં બંનેની જાડાઈ પણ એક સરખી છે. કાચની નળીના બંનેની જાડાઈ એક સરખી. વધુમાં વિદ્યાર્થી મિત્રો જે પારો છે તે બંનેમાં પારો ક્યાં આવેલો છે? કોઈ એક જ જગ્યા પર, તે પણ એક જ છેડા પર જ આવેલો છે. એટલે પારો પણ બંનેમાં શું આવેલો છે? છેડા ઉપર જ આવેલો છે. કાચમાંથી બનેલું છે, જાડાઈ પણ બંનેની એક સરખી છે. ને બીજું વિદ્યાર્થી મિત્રો કે તાપમાન એમાં આપણે બંનેમાં કયા માપક્રમ વડે માપીએ છીએ? તો કે ભાઈ ડિગ્રી સેલ્સિયસ. કેટલું સરસ. ખાલી વિડિયો લેક્ચર પણ તમે જોશો ને વિદ્યાર્થી મિત્રો 2 વખત, એટલે તમને વૈજ્ઞાનિક કારણ પણ આવડી જશે અને તફાવત પણ આવડી જશે. એ મારી ચેલેન્જ છે તમને. સમાનતામાં શું આવ્યું? કઈ આવ્યું નહીં. પહેલું શું? કાચમાંથી બનેલું છે. બીજું શું? જાડાઈ બંનેની સરખી છે. ત્રીજું શું? તો કે ભાઈ ડિગ્રી સેલ્સિયસ માપવામાં આવે છે. અને ચોથું શું? એક જ છેડા ઉપર પારો ગોઠવેલો છે. તફાવત તો એક તીરસે 2 નિશાન થઈ ગયું. વૈજ્ઞાનિક કારણ તો 3 આવી ગયા. ચોથું એક વૈજ્ઞાનિક કારણ તો ઓલરેડી મેં તમને કહી દીધેલું છે. એટલે આ 4 વૈજ્ઞાનિક કારણ, એક તફાવત, એક લોંગ ક્વેશ્ચન. હજુ એક તફાવત છે, ઉષ્મા અને તાપમાન વચ્ચેનો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે ઉષ્મા અને તાપમાન વચ્ચેનો તફાવત સમજીએ. તફાવત નંબર 2, ઉષ્મા અને તાપમાન. વિદ્યાર્થી મિત્રો 5 પોઈન્ટ છે અને હું તમને પહેલા જ ક્લેરિફાઈ કરી દઉં કે મારું બોર્ડ થોડું પ્રમાણમાં નાનું છે, એટલે મેં બધા મેઇન ટોપિક્સ જ લખેલા છે. પીડીએફ ફાઇલમાં હું તમને મોકલીશ ત્યારે બધા સેન્ટેન્સ વાઇઝ હશે. એટલે અહીંયા મેં ફક્ત મેઇન વસ્તુ લખેલી છે. તો ઉષ્મા અને તાપમાન, મેં તમને કીધેલું ઉષ્મા એટલે એક પ્રકારની ગરમી, ને એ ગરમીની વાત જો આપણે ખાવાનું બનાવવા માટે ગેસ પરથી જે ગરમી મળે એ ગરમીથી ખાવાનું બને. એ ખાવાનું બને અને એ ખાવાનું આપણે ખાઈએ એટલે આપણા શરીરને શક્તિ મળે. શક્તિને વિજ્ઞાનની ભાષામાં ઉર્જા પણ કેવું હોય તો કહી શકાય. એટલે ઉષ્મા એ ઉર્જાનું એક સ્વરૂપ છે. ગરમી એ શું છે? ઉર્જાનું એક સ્વરૂપ. બીજા પણ ઘણા બધા કારણ છે કે ભાઈ એક પ્રકારની ઉર્જા છે, પણ મોટા થશો ત્યારે ખબર પડશે અને શાળામાં આવશો તો તમારા જે પ્રશ્ન હશે તેનો જવાબ હું તમને આપી શકીશ. બરાબર. એટલે હાલમાં આપણે શું સમજવાનું છે કે ઉર્જા એટલે શક્તિ, બરાબર, જે આપણા માટે જરૂરી છે. એટલે એક સ્વરૂપ છે. બીજું શું કીધું કે તાપમાન એ શું છે? શરીરનું ઉષ્મીય સ્તર બતાવે. વાત તો ખોટી નથી કે મેં આમ કરીને આમ કર્યું તો મારા શરીરનું ઉષ્માનું સ્તર કેટલું છે
તો એ તાપમાન દ્વારા ખબર પડે કે ભાઈ 35 ડિગ્રી છે કે 42 ડિગ્રી છે, ખબર પડી. બીજો પોઈન્ટ, બે જુદા જુદા તાપમાન ધરાવતા પદાર્થને સંપર્કમાં મૂકીએ તો આપણને ખબર જ છે કે ઉષ્મા એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં વહન પામવાની છે. ત્યારે અહીંયા શું, પદાર્થ કેટલો ગરમ કે કેટલો ઠંડો એ ખબર પડે. અહીંયા એવું નહીં, અહીંયા બેને જોઈન્ટ કર્યા એટલે જે ઠંડુ છે ને ગરમ છે તો ગરમમાંથી ઠંડા તરફ શું જશે, ઉષ્મા. ત્યારે આમાં શું ખબર પડે, તાપમાન, બે પદાર્થ, પહેલાનું તાપમાન કેટલું, બીજાનું તાપમાન કેટલું. જેનું વધારે તાપમાન તે ગરમ, જેનું ઓછું તાપમાન તે ઠંડો. ત્રીજું, શરીરની આંતરિક ઉર્જાનો કુલ જથ્થો છે અને આ શરીરમાં અણુઓની ગતિ ઉર્જાની સરેરાશ જેટલું છે. હવે આ થોડો ડિફિકલ્ટ પોઈન્ટ છે કે શરીરની આંતરિક ઉર્જાનો કુલ જથ્થો, આંતરિક એટલે શું, અંદરના ભાગમાં જે ઉર્જા છે. મેં તમને કીધેલું કે આપણે પણ આમ કરીને આમ કરીએ તો આપણું શરીર ગરમ લાગે. એ ગરમ બહારથી તો ગરમ લાગે જ છે, પણ શેના કારણે બહારથી ગરમ લાગે છે, કારણ કે આપણા શરીરની અંદર આંતરિક રીતે પ્રક્રિયા થાય છે તેના કારણે. એટલે આપણો શું થાય, આ એક આપણી આંતરિક ઉર્જાનો જથ્થો છે. ત્યારે આ શરીરના અણુઓની ગતિ ઉર્જાના સરેરાશ જેટલું હોય છે. પેલું પાણી વાળી વાત યાદ આવે તમને કે પાણીને ગેસ પર મૂકીએ એટલે પાણીની કેવી અણુઓની ગતિ ઉર્જા થાય, બરાબર. એક્ઝેક્ટલી એ જ રીતે શરીરના અણુની ગતિ ઉર્જાના સરેરાશ જેટલું હોય. કોનું, આપણા શરીરનું તાપમાન, કે આપણા શરીરની અંદર જે અણુઓ છે તેની જે ગતિ ઉર્જા થતી છે જેના કારણે નક્કી થવાનું કે આપણું શરીર કેટલું ગરમ છે, કેટલું આપણું તાપમાન છે, એના સરેરાશ જેટલું હોય છે, બરાબર. પ્રશ્ન થાય તો લખી મૂકજો, બરાબર. સ્કૂલે આવશો ત્યારે હું તમારા બધાના પ્રશ્નોનો જવાબ આપીશ. ચોથું શું છે કે કુલ જથ્થો કેવો રહે છે, ઉષ્માનો અચળ રહે છે. ત્યારે એની અંદર તાપમાન એક સરખું રહેતું નથી. કેમ અચળ રહે છે, કેમ કે મેં તમને કીધું બે પદાર્થ, એક ગરમ ને એક ઠંડો, તો ગરમ માંથી ઠંડામાં ગયું એટલે લેવલ થઈ ગયું. લેવલ થઈ ગયું એટલે કેવો થઈ ગયો, જથ્થો અચળ. ત્યારે અહીંયા અચળ જેવું કઈ આવે નહીં, તાપમાન એક સરખું રહેતું નથી. એક ગરમ તો ગરમ, એક ઠંડો તો ઠંડો. એટલે એમાં કઈ જથ્થો અચળ રહેવા જેવી વાત નહીં. હવે સમજ પડે હું શું કહેવા માંગુ તેમાં. અને લાસ્ટમાં મોસ્ટ આઈએમપી ટોપિક કે ભાઈ એનો એસઆઈ એકમ શું છે, જૂલ. ત્યારે તાપમાનનો એસઆઈ એકમ શું છે, કેલ્વિન. મગજમાં પ્રશ્ન થાય કે સર કેલ્વિન એટલે, જે રીતે આપણે ડિગ્રી સેલ્સિયસમાં તાપમાન માપીએ ને, ડિગ્રી સેલ્સિયસમાં, એક્ઝેક્ટલી એ જ રીતે વિદ્યાર્થી મિત્રો કેલ્વિનમાં પણ તાપમાન મપાય. આપણે ઉનાળામાં એવું બોલીએ ને કે આજના દિવસે શહેરનું તાપમાન મહત્તમ 42 ડિગ્રી સેલ્સિયસ થયું. એ ડિગ્રી સેલ્સિયસની જગ્યા ઉપર જો કેલ્વિન બોલવામાં આવે તો ચાલે, પણ એનો માપક્રમ, માપવાની પદ્ધતિ આખી કેવી છે, અલગ છે. એટલે એની સાથે આપણો આ તફાવત પણ પૂરો થઈ ગયો. એટલે વિદ્યાર્થી મિત્રો આપણા આજના વિડિયો લેક્ચરમાં 2 તફાવત, 3 વૈજ્ઞાનિક કારણ, એક લોંગ ક્વેશ્ચન, બધું સમજાવ્યું, પાઠ પૂરો કર્યો. હવે જે પણ પીડીએફ ફાઇલમાં મોકલવાનું હશે, જો એક સૂચના વિદ્યાર્થી મિત્રો વધારે હશે પીડીએફ ફાઇલમાં તો વિડિયો પણ આપણો મોટો છે તો હું નેક્સ્ટ ડે એટલે ગુરુવારે જ આપણો વિડિયો લેક્ચર આવશે તેમાં વિડિયો લેક્ચર નહીં મૂકીશ, ખાલી પીડીએફ ફાઇલ મોકલીશ, બરાબર. પણ જો ઓછું હશે પીડીએફ ફાઇલમાં લખાણ તો હું આજે જ મોકલી આપીશ, બરાબર. એટલે આપણો પાઠ આની સાથે અહીંયા કેવો થયો, પૂરો થયો. વિદ્યાર્થી મિત્રો વળી પાછો બેકી સંખ્યાનો પાઠ છઠ્ઠા પાઠમાં પાછા આપણે મળીએ એવી આશા રાખો કે તમને મારી સાથે ભણવાની મજા આવી હોય અને તમને સમજ પડી હોય, બરાબર. ત્યાં સુધી મારા દરેક વિદ્યાર્થી મિત્રોને લાસ્ટમાં સ્ટે હોમ એન્ડ સ્ટે સેફ.